આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત આયુષ મંત્રાલય દ્વારા દેશના 75 હેલ્થ સ્થળો પર 21 જૂનના રોજ નેશનલ યોગ દિવસની ઉજવણી કરાશે, જેમાં દીવના કિલ્લાનો પણ સમાવેશ કરાયો છે. 3,000થી વધુ લોકો થશે સામેલ, ત્યારે કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાં કલેક્ટરના માર્ગદર્શન હેઠળ યોગ ટ્રેનિંગનું આયોજન કરાયું છે. 21 જૂન યોગા ડે ઉજવણી માટે 14 તારીખથી 18 તારીખ સુધી જે ટ્રેનિંગ આપીએ છીએ, તે દરેક સ્કૂલોની અંદર અલગ અલગ શાળાઓ, કોલેજ, પોલિટેકનિક, આઈટીઆઈ આ બધી જ સંસ્થાઓની અંદર યોગ ટ્રેનિંગ આપવામાં આવે છે. ત્યારબાદ બપોર પછીનું સેશન, જેમાં દરેક ડિપાર્ટમેન્ટના ઓફિસરો છે, તેમને 21 જૂન યોગા ડેની ઉજવણી માટેની ટ્રેનિંગ આપવામાં આવે છે. 21મી જૂન વિશ્વ યોગ દિવસની ઉજવણીના ભાગે તીર્થનગરી દ્વારકામાં રાજ્ય યોગ અને પતંજલિ યોગ દ્વારા તડામાર તૈયારીઓ, પતંજલિ યોગ સમિતિ દ્વારા યોગ શિબિર તેમજ યોગ જાગૃતિ માટેની વિશાળ રેલીનું આયોજન. સતત 21 જૂન સુધી નગરપાલિકાના પાર્કિંગ ગ્રાઉન્ડમાં સવારે 6-8 વાગ્યા સુધી યોગ શિબિરનું આયોજન. આ પ્રોગ્રામ 18-21 તારીખ સુધી 4 દિવસીય યોગ શિબિર ચાલવાની છે, અને તેમાં અલગ અલગ રોગોના ઉપચાર માટેનું પણ, એમાં ખાસ કરીને મેદસ્વીતા, થાઇરોઇડ અને સાંધાના દુખાવા જેવા રોગો કેવી રીતે યોગથી મટાડી શકાય એના માટે થઈને પતંજલિમાંથી ખાસ રાજ્ય પ્રભારી વિનોદભાઈ શર્મા પણ અહીં આવ્યા છે, અને તેઓ પણ આ સરસ મજાના યોગ અહીં કરાવી રહ્યા છે. યોગ દિવસની ઉજવણી સાથે દમણમાં યોગ સપ્તાહની પણ ઉજવણી. દમણમાં બાંધકામ ક્ષેત્રે જોડાયેલા શ્રમજીવીઓએ પણ યોગ શીખવાની વ્યક્ત કરી ઈચ્છા. વહીવટી તંત્ર શ્રમજીવીઓને દમણમાં યોગ સપ્તાહ દરમિયાન વેલનેસ હેલ્થ સેન્ટરો ઉપર આપી રહ્યું છે યોગની તાલીમ. કન્સ્ટ્રક્શન સાઇટ પે યોગા સિખા રહે હૈ, તો હમ લોગ હર રોજ સુબહ 8-9 યોગા કરતે હૈ. જીતને ભી મજદૂર હૈ, ઉન લોગો કો હમ લોગ બુલા કે સાથ મેં યોગા સિખાયા. હમને ઉન લોગો કો જીતને ભી ફાયદે હૈ વો હમ લોગોને બતાયા, ઓર કલ સે હમને ઇન લોગો કો સ્ટાર્ટ કર દિયા હૈ યોગા સિખાને કે લિયે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માતા હીરાબાનો આજે 100મો જન્મદિવસ. વડનગરમાં નગરજનો દ્વારા વિવિધ સેવા કાર્યો કરી પાઠવી રહ્યા છે જન્મદિવસની શુભેચ્છાઓ. વડનગરના નગરજનો દ્વારા સરકારી મેડિકલ હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ વિતરણ કરાયું. હવન યજ્ઞ, ફ્રૂટ ચોકલેટ વિતરણ, હાટકેશ્વર મહાદેવ મંદિરે વિશેષ પૂજા અર્ચના અને મહાઆરતીનું આયોજન. સંધ્યાકાળે સાંસ્કૃતિક કાર્યક્રમ અને ડાયરો સાથે થશે નગરના ઘરે ઘરે દીપ પ્રગટાવવા સહિતના વિવિધ ધાર્મિક અને સેવાકીય કાર્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માતા હીરાબાના જન્મદિવસે મોરબી ભાજપ દ્વારા સરકારી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને કરાયું ફ્રૂટનું વિતરણ. હીરાબાના સારા સ્વાસ્થ્ય માટે પ્રાર્થના પણ કરાઈ. અમારી મોરબી જિલ્લા ભાજપની પૂરી ટીમ ફ્રૂટ વિતરણ સિવિલ હોસ્પિટલમાં, અને ભગવાનને પ્રાર્થના કરીએ કે પાર્થિવ શ્રી હીરાબાને 110 વર્ષ થાય, 200 વર્ષ થાય એવી શુભકામના પાઠવી છે. ઉપલેટા પંથકના ખેડૂતોએ આ વર્ષે સારા વરસાદની આશાએ કપાસ, મગફળી, સોયાબીન અને એરંડા જેવા વિવિધ પાકોનું કર્યું આગોતરું વાવેતર. છેલ્લા 3 દિવસથી સતત વરસાદ વરસતા ખેડૂતોમાં અનેરો ઉત્સાહ. ખેડૂતો હજુ આવનાર દિવસોમાં સારા વરસાદ માટે ભગવાન પાસે કરી રહ્યા છે પ્રાર્થના. હવે અત્યારે જે વરસાદ થઈ ગયો છે એ અમારા માટે સોના માટે છે, સોના જેવો છે. કારણ કે વરસાદ પણ સારો થઈ ગયો અને ખેડૂતો પણ ખુશખુશાલ છે. કારણ કે ટાઈમે અમે ઓરવણા કરેલા હોય અને ટાઈમે પાછો 15-20 દિવસમાં જે ઓરવણા ઉપર જે વાવણી લાયક વરસાદ થયો હોય તો ખેડૂતો પણ ખુશ છે અને પાક પણ સારો થાય એવી અમારી આશા છે. ગુજરાત ગૌરવ અભિયાન નિમિત્તે રાજ્યમાં આવાસોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયા. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ જિલ્લાના ગ્રામીણ વિસ્તારના 1,152 આવાસોનું કરાયું લોકાર્પણ, તો મ્યુનિસિપલ કોર્પોરેશને 185 લાભાર્થીઓને કરાવ્યો ગૃહપ્રવેશ. વલસાડમાં ગુજરાત ગૌરવ અભિયાન નિમિત્તે યોજાયેલા કાર્યક્રમમાં રાજ્યમંત્રી જીતુ ચૌધરી રહ્યા ઉપસ્થિત. રાજ્યમંત્રીએ સરકારી આવાસ યોજનાના લાભાર્થીઓને એનાયત કર્યા લાભ. જિલ્લામાં કુલ 6,557 આવાસના લક્ષ્યાંક સામે 5,616 આવાસોનું બાંધકામ થયું પૂર્ણ. સમગ્ર ભારત દેશની અંદર જે ભારત દેશના યશસ્વી વડાપ્રધાન છે એમની જે કામગીરી છે અને એ કામ કરી રહ્યા છે એનું આજે નજરાણું ગુજરાતની અંદર પણ દેખાયું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે પોરબંદરમાં 15 આવાસોનું કરાયું ઈ લોકાર્પણ.
જિલ્લાની તમામ નગરપાલિકાના મંજૂર થયેલા આવાસમાંથી 857 લાભાર્થીઓના બાંધકામ થયા પૂર્ણ. ડાંગ જિલ્લામાં પ્રધાનમંત્રી આવાસ યોજના લાભાર્થીઓને આવાસની ચાવી આપી કરાવાયો ગૃહ પ્રવેશ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં યોજાયેલા દ્વિતીય ગુજરાત ગૌરવ અભિયાન કાર્યક્રમ અંતર્ગત લાભાર્થીઓને અપાયા લાભ. સુરત રેલવે સ્ટેશન અને ઉધના રેલવે સ્ટેશનના નવીનીકરણના કાર્યનું કરાયું ખાતમુહૂર્ત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાત ગૌરવ અભિયાન અંતર્ગત કર્યું ઈ ખાતમુહૂર્ત. જે રીતની વર્લ્ડ ક્લાસ રેલવે સ્ટેશન બનાવવાનું આ વિચારેલું એને પણ ફળીભૂત થતા આપણે સૌ આજ જોઈ રહ્યા છીએ. અને આ ઉધના રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટનો પણ લગભગ 240 કરોડના ખર્ચે ઈ લોકાર્પણ થયું એનો અમને અને સુરતીજનોને ખૂબ આનંદ અને ગૌરવ છે. નર્મદામાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના 5,293 જેટલા આવાસોનું કરાયું વર્ચ્યુઅલી લોકાર્પણ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વડોદરાથી 635.16 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા આવાસોનું કર્યું ઈ લોકાર્પણ. મોરબી જિલ્લામાં વર્ષ 2016-2022 સુધીમાં કુલ 1,365 લાભાર્થીઓને આવાસનું કરાયું વિતરણ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વડોદરાથી પ્રધાનમંત્રી આવાસ યોજનાનું કર્યું ઈ લોકાર્પણ. જૂનાગઢ જિલ્લાના લાભાર્થીઓના આવાસોનું કરાયું લોકાર્પણ, સાથે જ ગૃહ પ્રવેશ અને સરકારની વિવિધ યોજનાઓ વિશે માર્ગદર્શન તેમજ 8 વર્ષની ઉપલબ્ધિઓ વિશે યોજાયો કાર્યક્રમ.